दशामानी वार्ता। दशामानु आ व्रत 5 वर्षनु छे। दशामानु व्रत करनार स्त्रीओए संपूर्ण श्रद्धाथी अने प्रेमथी आ वार्ता सांभळवी। आ वार्तामां दशामानो अपरंपार महिमा समायेलो छे। जे कोई पूर्ण भाव, पूर्ण प्रेम अने पूर्ण श्रद्धा भक्ति थी माँ दशामानु व्रत करे छे, तेने दशामानी असीम कृपा थी आ लोक मां सर्व सुख मळे छे। पुराण काळनी आ वात छे। कनकवती नामे एक अति समृद्ध नगरी हती। त्यां कनकसेन नामना राजानो सूर्य मध्यांतहे तपतो हतो। राजानी चढ़ती कड़ा हती। राजमा समृद्धिनी छोड़ो उड़ती हती अने तेनी राणीनु नाम पुष्पावती हतु। नगरीना लोको जेटला सुखी हता एटलाज दयाळु अने धार्मिक पण हता। कुमारी कन्याओ अने सोहागण स्त्रीओ बधाज व्रत करती। एमाए दशामानु व्रत तो सर्व स्त्रीओ करती। प्रजा सुखी होवाथी राजनो खजानो पण छलकाई जतो हतो। अढळक आवक थती हती। प्रभुना 4 हाथ हता। वड़ी राजा पोते विद्वान अने कलारसिक हतो, तेथी विद्वानोने एना राजमा आश्रो मळतो। कलाकारो अने कारीगरोने दरमायो मळतो हतो। दिवासानु व्रत आवताज नगरनी तमाम सोहागण स्त्रीओ दशामानु व्रत करे। दशा फळना दोरा बांधे अने पोतानी मनोकामना सफळ बनाववानी दशामाने विनंती करे। कोई दुख दरिद्र दूर करवानी प्रार्थना करे तो कोई दशामा पासे खोड़ानो खुंदनार मांगे। श्रावण मास शुरू थताज नगरीनी तमाम शेरीओ दशामानी स्तुति अने गरबाओथी गूंजी उठे। 16 शणगार सजीने सोहागण स्त्रीओ दशामाने विनवणी करवा लागे। पवित्र पूजन थतु हतु। सर्व स्त्रीओने व्रत करती जोईने राणी पुष्पावती विचार करे छे के लावने हूँ पण आ व्रत करूँ। तरत ज एणे पोतानी खास दासीने बोलावीने पूजन करवा जती स्त्रीओ पासे जईने आ व्रतनी विधि जाणी लावा मोकली। दासी तो स्त्रीओ पासे जईने पूछवा लागी, हे बहेन, तमे रोज शानु पूजन करो छो? आ कयू व्रत छे? कृपा करीने मने आ व्रत विशे जणावो, कारण के अमारी राणी आ व्रत करवा इच्छे छे। दासीनी वात सांभळीने एक स्त्री बोली, तारी राणी साव अज्ञान लागे छे, दशामाना व्रत विशे जाणती नथी। तो सांभळ, दशामानो व्रत करनार सोहागण स्त्रीना सकळ मनोरथ पूर्ण थाय छे। दशामा चूड़ी चांदलो अखंड राखे छे। एनी दया थाय तो वांझिया मेणू टळे छे। आंधळा देखता थाय छे अने अपंगने पग मळे छे। आ सांभळी दासी तरत ज बोली, हे बहनो, कृपा करीने मने आवा महाफळदायी व्रतनी विधि जणावो। बहन, अषाढ वद अमासना दिवसे सूतरनो दोरो लईने 10 गांठ वाळवी। मंगलकारी दशामानी
સાંઢણની બાજોટ પર સ્થાપના કરી તેની બાજુમાં શુદ્ધ પાણી ભરેલો કળશ મૂકવો. આ કળશને દોરો વીંટાળી દેવો. ત્યારબાદ પૂજન અર્ચન કરવા, સ્તુતિ ભજન કરી ગુણગાન ગાવા, 10 દિવસે વ્રત પૂરું થાય ત્યારે ઉજવણું કરવું. ભાવિક સ્ત્રીઓએ દાસીને વ્રત વિશેની બધી જ વાત વિગતવાર સમજાવી. એટલું જ નહીં, એક સ્ત્રીએ તો પ્રેમથી દશાફળનો દોરો બનાવી દીધો. નવ તારના સૂતરની સેર કરી કુમકુમ તિલક કર્યા. દશામાંનો તાર પોતાના લુગડાનું લેવાનું કહ્યું. એમ 10 તારનો દોરો બનાવવાનું દાસીને કહ્યું કે આ દોરાનું શ્રદ્ધાથી પૂજન કરીને પછી રાણી એના જમણા હાથમાં બાંધે. વ્રતની વિધિ જાણીને દાસી હરખાતા હૈયે રાણી પાસે આવી વ્રતનો મહિમા, ફળ, પૂજન વિશે વાત કર્યા અને પછી વ્રતના ઉજવણા વિશે પણ જણાવી દીધું. આ રાણી ખૂબ જ ભાવિક હતી. એણે તત્કાળ 10મો દોરો લુગડાનો લીધો અને 10 તારને કુમકુમના તિલક કર્યા, ધૂપ કર્યો, ગાયનો ઘીનો દીવો કર્યો અને ગદગદ હૈયે જમણા હાથે બાંધીને માં દશામાની સ્તુતિ કરી, પૂરા 125 જાપ કર્યા. આવા મહાફળદાયી વ્રત વિશે જાણવા મળ્યું તેથી રાણીના આનંદનો પાર રહ્યો ન હતો. એ દિવસે રાજદરબારમાંથી રાજા કનકસેન મહેલે આવ્યો ત્યારે એની નજર રાણીએ જમણા હાથે બાંધેલા દોરા પર પડી. પહેલા તો એને જિજ્ઞાસા જાગી અને એ પૂછવા લાગ્યો કે તે જમણા હાથે આ શું બાંધ્યું છે. ત્યારે રાણીએ સાચી વાત જણાવી દીધી અને કહ્યું, પ્રાણનાથ, નગરીની સર્વ સોહાગણ સ્ત્રીઓએ માં દશામાનું વ્રત કરતી જોઈને મને પણ થયું કે હું પણ દયાળુ દશામાનું વ્રત કરું અને મારી દયા મેળવું. તેથી જ મેં આ વ્રત લીધું છે અને વ્રતના નિયમ પ્રમાણે 10 તારનો દોરો બાંધ્યો છે. આ સાંભળીને લક્ષ્મીના મદમાં ચકચૂર થઈ ગયેલા રાજાએ અહંકાર કરીને વ્યંગથી પૂછ્યું, આવા દોરા બાંધવાથી શું ફળ મળે ખરું? હે નાથ, દશામાની દયા થાય તો સુખ સમૃદ્ધિની છોડ ઉડે, દુઃખ દારિદ્રના છાયા પડછાયા ન પડે, વાંઝ્યા મેળા તળે દશામાનું વ્રત કરનારનો ભવ સફળ થઈ જાય. આ બધું જ રાણી ભાવ વિહોર બની જતા બોલી. રાણીની વાત સાંભળીને અહંકારમાં ઉન્નત બની ગયેલો રાજા ખડખડાટ હસી પડ્યો અને દશામાના કોપથી અજાણ હોવાના કારણે આ દોરાની મશ્કરી કરવા લાગ્યો. રાણી, તું સામાન્ય સ્ત્રી જેવી જ ગમાર અને અબૂધ છે. મહેલના વૈભવમાં આળોટનાર આવા દોરા ધાગા કરે એ શરમજનક બાબત છે. આ બધું જ તો ફક્ત ગરીબો માટે છે. રાજનો ખજાનો છલકાઈ રહ્યો છે, માગો તે મળે એમ છે. મહેલમાં મળતા 32 ભાતના ભોજન આરોગવાને બદલે તું ઉપવાસ 1 ટાણા કરે એ મારા માટે બોઠપ ભર્યું છે. લક્ષ્મી મારા ચરણ ચૂમે છે, વૈભવ મારા પર વરસે છે, નગરના તમામ લોકો મારી સામે હાથ જોડીને ઊભા રહે છે. કાઢી નાખા દોરો. આવા અહંકારી વચનો ઉચ્ચારીને ગર્વથી તે ચકચૂર થયો છે
એવા રાજા કનકસેનને ઝટકો મારીને રાણીના જમણા હાથેથી દશાફળનો દોરો તોડી નાખ્યો. અહંકારમાં આવીને રાજાએ જેવો દશાફળનો દોરો તોડ્યો કે તત્કાળ દશામાં રાજા કનકસેન ઉપર કોપાયમાન થયા. રાજાનો ગર્વ ગાળવાની તૈયારી કરી. દશામાં રીઝે તો ન્યાય કરે અને રૂઠે તો બેહાલ કરે. દોરો તૂટતા જ રાજા કનકસેનની દશા બેઠી અને આપત્તિના એંધાણ દેખાવા લાગ્યા. લક્ષ્મી અને સત્તાના મદમાં ચકચૂર રાજા કનકસેન સર્વશક્તિમાન અને સર્વની સંભાળ રાખનાર દશામાની શક્તિ શું જાણે. એ જ રીતે ઘસઘસાટ ઊંઘતા રાજા કનકસેનને દશામાએ એ દિવસે સપનામાં દર્શન દીધા. આંખો અંજાઈ જાય એવું દિવ્ય રૂપ છે. લલાટ ઝગારા મારે છે મુખ મંડળ પર અને નયનોમાં કોપ છે. અગ્નિની જ્વાળા જેવી નજરે રાજા સામે તાકી રહેતા તે બોલ્યા, હે મૂર્ખ અહંકારી માનવી, હું તને સાવધ કરવા આવી છું. વિપત્તિના વાદળ તારા માથે ઘેરાઈ ચૂક્યા છે. બચવું હોય એટલું બચી લેજે. આ સાંભળી રાજા ગભરાઈ ગયો અને બોલ્યો, તમે કોણ છો દેવી? મારો શો અપરાધ છે? હું દશા છું. દિવાસાના દિવસથી 10 દિવસ સુધી સોહાગણ સ્ત્રીઓ મારું વ્રત કરે છે. પૂર્ણ શ્રદ્ધાથી વ્રત કરનાર ભાવિક પર મારી કૃપા થાય છે અને ન્યાય થઈ જાય છે. પણ મારું જે અપમાન કરે છે એને હું પાયમાલ કરી નાખું છું. હે મૂર્ખ માનવી, સત્તા અને સમૃદ્ધિના મદમાં તે મારો દોરો તોડી નાખ્યો. પવિત્ર ભાવે વ્રત કરવા ઈચ્છતી તારી રાણીનું તે વ્રત તોડ્યું. હે મૂર્ખ, હું તારા પર પડું છું. તું રાન રાન રઝળતો થઈ જાય ત્યારે જ તને મારી શક્તિનું જ્ઞાન થશે. દશામાના આવા રોષભર્યા વચનો સાંભળીને રાજા પણ ક્રોધે ભરાઈ ગયો. એક તો સત્તાનો મદ હતો જ અને વળી એ શક્તિ પૂજક હતો. શક્તિની એને સહાય હતી. તે ગર્વથી બોલ્યો, તું દશા હો કે દશામાં મને તો કોઈ જ પરવા નથી. મારો રૂવાડું પણ ફરકવાનું નથી. મારી સત્તાના મહેલના કાંગરા ખેરવવાની કોઈની તાકાત નથી. મને માં શક્તિની સહાય છે. માં શક્તિ હાજરા હજૂર છે. આ સાંભળીને દશામાં છાતીના પાટિયા બેસી જાય એવું હસ્યા ને બોલ્યા, હે રાજન, તારી દ્રષ્ટિ ગર્વથી અંધ બની ગઈ છે. તારી આંખ આગળ ગર્વનો પડદો પડ્યો છે, એટલે જ તારી આંખો મને ઓળખી નથી શકતી. હું પોતે જ શક્તિ છું. શક્તિ તો મારું એક સ્વરૂપ છે. અભિમાનમાં અંધ બનીને તું મને પડવાનું કહે છે, પણ હે રાજન, હું જ્યારે ચારે દિશામાંથી પડીશ ત્યારે તારા અભિમાનના ચૂરે ચૂરા થઈ જશે. બસ આટલું જ કહીને દશામાં અદૃશ્ય થઈ ગયા. આવા ભયાનક સપનાથી થરથરી ગયેલા રાજાની ઊંઘ ઉડી ગઈ. તરત એણે રાણીને જગાડી અને બધી જ વાત કરી. રાણી પણ સમજી ગઈ છે કે અજાણતા જ જે ઘોર અપરાધ થઈ ગયો છે એની સજા તો હવે ભોગવવી જ પડશે. લલાટે જે લખ્યું હોય છે એને કોઈ મિથ્યા કરી શકનાર નથી. રાજાના પશ્ચાતાપનો પાર પણ નથી. પણ હવે થાય તો શું થાય? હજુ સવાર પડવાને વાર હતી ત્યાં સેનાપતિ ગભરાટ ભર્યા ચહેરે દોડી આવ્યો અને કહેવા લાગ્યો, હે રાજન, દક્ષિણ દેશના રાજા ચંદ્રસેને ચડાઈ કરી છે. એનું લશ્કર ઘણું મોટું છે. સાગર જેવડું સૈન્ય લઈને તે આવ્યો છે. છેક નગરના ઉલ્લા સુધી આવી ચડ્યો છે. હવે સામનો કરવામાં સાર નથી. બચવું હોય તો ગુપ્ત દ્વારેથી ભાગી છૂટો, નહીતર મોત હવે નિશ્ચિત જ છે. રાજા કનકસેનને
તત્કાળ દશામાના શબ્દો યાદ આવી ગયા. એ સમજી ગયો કે જો પોતે હઠ કરીને સામનો કરશે તો નક્કી મોતને ભેટશે, કારણ કે આ દશાની શરૂઆત છે. જીવતો નર ભદ્રા પામે. આમ વિચારી કનકસેન રાણી અને બે કુંવરોને લઈને ગુપ્ત દ્વારમાં થઈને મહેલની બહાર તે નીકળી ગયો. મોત પાછળ પડ્યું હતું એટલે કોઈ કંઈ સાથે લેવાનો સમય પણ ન મળ્યો. એ રાણી અને કુંવરોને લઈને અથડાતો કૂટાતો ઘોર જંગલમાં આવી ચડ્યો. ઘડીક વાર પહેલા જેની સેવામાં સેંકડો દાસ દાસી ખમ્મા ખમ્મા કરતા હતા, એવું જ આ રાજકુટુંબ અત્યારે નિરાધાર હાલતમાં છે. ચારેય ઉઘાડા પગે ચાલ્યા જાય છે. કોમળ પાણીઓમાં કાંટા અને કાંકરા ભૂંકાય છે. વસ્ત્રો ઝાડી ઝાંખણામાં ભરાવવાને કારણે તાર તાર થઈ ગયા છે. કુમળા ફૂલ જેવા કુંવરોથી બરબડતો તાપ વેઠી નથી શકાતો. પેટમાં લાઈ લાગી છે પણ ખાવા અન્ન નથી. વરી તરસના કારણે જીવ જાય છે પણ ક્યાંય નદી કે સરોવર દેખાતા નથી. ધોમ ધગધગતા તાપમાં કરમાઈ રહેલા કુંવરોને જોઈને રાણી મૂંગું રુદન કરે છે. ચાલતા ચાલતા એક વાવ આવી. રાજાએ આશાભરી આંખે વાવમાં જોયું તો ઊંડે ઊંડે પાણી હતું. તરસના કારણે જેના ગળે કાંચકી બાજી ગઈ છે એવા કુંવરોને પાણી પીવા માટે મળશે એવા વિચારથી રાજાની આંખમાં આનંદના આંસુ આવી ગયા. એક કુંવરનો હાથ રાણીએ ઝાલ્યો અને બીજાનો રાજાએ. ચારેય વાવમાં ઉતર્યા. એક પછી એક સાત પગથિયા ઉતર્યા. જ્યાં આઠમું પગથિયું આવ્યું ત્યાં દશામાએ હાથ લાંબા કરીને બંને કુંવરને લઈ લીધા. રાજા રાણી તો હેબતાય જ ગયા. એમની નજર સામે જ આંખોના રતન જેવા બંને કુંવરો બચાવો બચાવોની ચીસો પાડતા પાણીમાં ગરક થઈ ગયા. નજર સામે કાળજાના કટકા જેવા કુંવરોને મૃત્યુ પામેલા જોઈને રાણી પુષ્પાવતી ઝાડ પાન પણ પડી શકે એવું રુદન કરવા લાગી. રાજાની આંખોમાં પણ મૌન આંસુ આવી ગયા. સુખ વૈભવમાં આડોતી રાણી માથે વિપત્તિના પહાડ પોતાને કારણે તૂટી પડ્યા છે એ વિચારથી રાજાનું હૈયું વલોવાઈ જાય છે પણ કોઈ ઉપાય જ નથી. છાતી પર પથ્થર મૂકીને એ રાણીને આશ્વાસન આપતો ધીરજ બંધાવવા લાગ્યો કે હે રાણી, આપણી દશા બેઠી છે માટે રુદન વ્યર્થ છે. ગમે તેટલું રડશો ને તો પણ આ ગોઝારી વાવ કુંવરોને પાછા તો આપવાની જ નથી. જેની દયાથી આપણા ઘેર કુંવરો જન્મ્યા હતા એણે જ પાછા લઈ લીધા, માટે રુદન છોડી દો, ધીરજ રાખો. માં દશામાંની દયા થાય તો જ હવે સૌ સારા વાના થાય. હજુ તો આ પાશેરામાં પહેલી પૂણી છે, જીવતા હોઈશું તો બીજા બાળકો ચોક્કસ થશે. કુંવરોના મૃત્યુથી જેને સજ્જડ આઘાત લાગ્યો છે એવી રાણી પુષ્પાવતી વાવમાં પડવા તૈયાર થઈ ગઈ, પણ રાજાએ તેને પોતાના સોગંદ આપીને સમજાવી અને બંને જંગલમાં આગળ વધ્યા. રૂપ રૂપના અંબાર જેવી રાણીની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસે છે. એમાંય કાન ફાડી નાખે એવી ગર્જના કરતા હિંસક પશુઓને જોઈને રાણી ભયથી ફફડી ઉઠે છે. રાજા મુખ રુદન કરતો ચાલ્યો જાય છે. ગુમાવી દીધેલો વૈભવ હૈયામાં શૂળની જેમ ખટકે છે. ચાલતા ચાલતા એક ગામ દેખાયું. દૂરથી જ ગામ જોતા રાજાને યાદ આવ્યો કે આ ગામનો ઘરાસદાર પોતાનો ભાઈબંધ છે. દુઃખના દહાડામાં જરૂર ભાઈબંધ કામ આવશે. ભૂતકાળમાં પોતે એને ઘણીવાર મદદ કરી છે, તેથી ઉપકારનો બદલો વાળવાની આ તક ભાઈબંધ નહીં જ ગુમાવે.
મદદની આસમાં રાજતા ભૂખ તરસથી બેહાલ થઈ ગયેલા આ રાજા રાણીએ ઘરાસદાની ડેલી ખખડાવી, પણ રાજાને ભાન હતું કે આ તો દશામાંનો કોપ, પહેરેલું લુગડું પણ સાથ છોડી દે, ત્યાં ભાઈબંધ વળી કોણ? ઘરાસદારે તો ઓળખાણ આપવાની પણ ના પાડી દીધી અને રાજા રાણીને ભિખારી માનીને ધક્કા મારીને ગામની બહાર ભગાડી મૂક્યા. હવે રાજાને ભાન થયું કે નક્કી આ પણ દશામાંનો જ કોપ છે, નહીતર આવું તો બને જ નહીં. ભૂખ તરસથી જેના પ્રાણ કંઠે આવી ગયા છે એવા રાજા રાણી હવે મૂંઝાણા. હવે કરવું તો શું કરવું? ખમ્મા ખમ્મા કરતા સેવકોની સહાય બી લૂંટાતી. એક કહો તો 81 હાજર, પાણી માંગો તો દૂધ મળે એવો વૈભવ બધું જ જતું રહ્યું. અત્યારે તો રોટલાના એક બટકા માટે બંને તરફડતા હતા. આંખે અંધારા આવતા હતા તો પણ બંને લથડાતા આગળ ને આગળ વધવા લાગ્યા. ભૂખના કારણે આંતરડા કકલાટ કરે છે, પેટમાં ખાડો પડી ગયો છે, કોમળ પાણીઓ કાંટા કાંકરા ભૂકાવાને કારણે લોહી લુહાણ છે. આવી હાલતમાં બંને રૂપાવટી નગરીના પાદરે આવ્યા. નગરીનો રાજા રૂપસેન રાજા કનકસેનનો બનેવી હતો. રાણી સુમતી એની સગ્ગી બહેન હતી. રાજાને ગળા સુધી ખાતરી હતી કે બેન તો પોતાને જરૂર આવકારો આપશે, પોતાના વીરની સરભરા કરશે. નગરના પાદરેથી રાજાએ પોતાની બહેન સુમતીને સંદેશો મોકલ્યો કે હે બહેન, વખાનો માર્યો, હું તારા આશરે આવ્યો છું. દેવીનો કોપ થતા પહેરેલા કપડા પણ મારા સગા નથી રહ્યા અને પેટમાં અન્નનો દાણો પડ્યો નથી. હવે તો ફક્ત ને ફક્ત તારો જ આશરો છે. સુમતીને સંદેશ મળ્યો પણ એના ઘડે વાત ન ઉતરી. મોટી નગરીનો રાજા પોતાનો ભાઈ આમ ભિખારી ન જ બને તો પણ સુમતી વેલમાં બેસીને ગામના પાદરે આવી. દૂરથી વેલનો પડદો ઊંચો કરીને પોતાના ભાઈ ભાભીને જોયા પણ ઓળખી ન શકી, કારણ કે વખાના માર્યા રાજા રાણી બેહાલ ભિખારી બની ગયા હતા. મુખ પરથી નૂર ઉડી ગયું હતું. આવા માણસો પોતાના ભાઈ ભાભી ન જ હોય એમ વિચારીને વેલ પાછી વળી. રાજાની આંખમાં આંસુ આવી ગયા. સગ્ગી બહેને પણ એને સહારો ન આપ્યો. એનાથી એનું મન ભાંગી પડ્યું. પણ એ મણમણના નિસાસા નાખતો રાણીને લઈને આગળ વધ્યો. દુઃખમાં તો પડછાયો પણ જતો રહે છે, વળી આ તો દશામાં નોકરો. તાડમાં ધ્રુજતા, તડકામાં બળતા, દુઃખ અને કષ્ટ ભોગવતા બંને પગ ઢસડી રહ્યા છે. આંખે અંધારા આવે છે. એક ડગલુંય આગળ વધવાની હિંમત ન રહી ત્યારે રાજાની નજર એક વાડી પર પડી. બંને લથડિયા ખાતા ખાતા વાડી પાસે આવી પહોંચ્યા. વાડીમાં પાકા પાકા ચીભડા જોઈને રાજા રાણીની ભૂખ જાગી ઉઠી, પણ પાસે તો રાતી પાઈ પણ ન હતી. રાજાના સંતાપનો પાર ન રહ્યો. એણે રાણી સામે જોયું. ભૂખતી રાણીનું મુખ સાવજ કરમાઈ ગયું છે. રાણીનું દુઃખ ન જોવાતા રાજા છાનો માનો ચોરીની જેમ વાડીમાં ઘૂસ્યો અને એક ચીબડું ચોરી લાવ્યો. બંને ચીબડું ખાવા માટે દૂર દૂર ગયા. રાજાના દુર્ભાગ્ય બન્યું એવું કે નગરીના રાજા ચંદ્રભાનનો એક કુંવર ખોવાઈ ગયો હતો, એટલે રાજાના સૈનિકો કુંવરને શોધતા હતા. શોધતા શોધતા એ સૈનિકો ચીબડું ખાવાની તૈયાર કરતા રાજા રાણી પાસે આવ્યા. દશામાના કોપથી ચીબડું હતું તે કુંવરનું માથું બની ગયું અને આ કપાયેલા માથા પર સૈનિકોની નજર પડતા જ સૈનિકોએ રાજાનો હાથ પકડી અને એને ઢોર માર મારતા કહેવા લાગ્યા, ઓ નિર્દય હત્યારા, અમારા રાજાના આ એકના એક લાડકા કુંવરનું માથું કાપીને તું ક્યાં લઈ જાય છે?
તે જ કુંવરને મારી નાખ્યો છે, માટે અમારો રાજા તારું ઘાણીએ ઘાલીને તેલ કાઢશે. બિચારા રાજાનો જીવ તાળવે ચોંટી ગયો. ખાતા ખાતા એ કરગરવા લાગ્યો, ભાઈઓ આ ક્યાં માથું છે? આ તો ચીબડું છે, મેં કુંવરને જોયો પણ નથી. અમે ઘણા ભૂખ્યા છીએ એટલે આ ચીબડું ખાવા બેઠા હતા. દયા કરીને અમને જવા દો, વખાના માર્યા અમે ઘણા દુઃખી છીએ. આ સાંભળીને સૈનિકો ત્રાડ પાડીને કહેવા લાગ્યા, અરે નિર્દય શેતાન, શું તું અમને મૂર્ખ બનાવે છે? કુંવરના માથાને ચીબડું કહે છે? ચાલ અમારા રાજા પાસે, હવે તો તારે સૂડી પર ચડવું જ પડશે. રાજાએ ઘણી આજીજી કરી, ઘણું કરગર્યો. રાણી તો સૈનિકોના પગમાં પડીને વિનંતી કરવા લાગી, પણ સૈનિકો તો ન જ માન્યા. એ તો રાજાને લાત મુક્કા મારતા મારતા નગરમાં લાવ્યા. બિચારી રાણી કારમું કલ્પાંત કરતી રાજાની પાછળ પાછળ નગરમાં આવી. રાજા રાણી બંને સમજી ગયા કે આ દશામાંનો જ કોપ છે, તેથી જ સૈનિકોને ચીબડું કુંવરનું માથું લાગે છે. બિચારો લાત મુક્કા ખાય છે પણ બોલી શકતો નથી. સૈનિકો એના વાળ ઝાલીને નગરના રાજા ચંદ્રભાણ પાસે લઈ ગયા. વાતની જાણ થતાં જ ચંદ્રભાણ ક્રોધાવેશથી થરથર ધ્રુજવા લાગ્યો અને કહી દીધું કે હું મારા કનૈયા કુંવરના હત્યારાનું મોં પણ જોવા નથી માગતો, એને કાળ કોટડીમાં પૂરી દો અને સવાર પડતા જ એને સૂડીએ પણ લટકાવી દેજો. દશામાના કોપનો ભોગ બનેલ રાજા કનકસેન કાળ કોટડીમાં સબડવા લાગ્યો. રાણી પુષ્પાવટી હૈયાફાટ રુદન કરતી નગરમાં ભટકવા લાગી. સદભાગ્યે એ દિવસે અષાઢ વદ અમાસ હતી, દિવાસાનો પવિત્ર દિવસ હતો. 12 માસના વહાણા વાઈ ગયા હતા. 12 માસથી બંને રઝળતા હતા. દિવાસાના દિવસે જ રાજા કનકસેન કાળકોટડીમાં કેદ થયો. દુઃખના ડુંગર તૂટી પડવા છતાં પોતાનો વિવેક ન ભૂલેલી રાણી પુષ્પાવતી સમજતી હતી કે અહંકારના લીધે પોતાના પતિએ દશાફળનો દોરો તોડીને દશામાનનું અપમાન કર્યું છે અને એના લીધે જ 12 માસથી ભિખારીની જેમ ભટકવું પડે છે. કારમું કલ્પાંત કરતી રાણી પુષ્પાવતી ગામના પાદરે આવેલા ભગવાન શિવજીના મંદિરે આવી અને ભોળાનાથના પગમાં પડીને આંસુ સારતી કરગરવા લાગી, હે ભોળાનાથ, હે શિવજી, હે પાર્વતીપતિ, આ દુખિયારી દીકરી તમારા દ્વારે આવી છે, કાં તો મારો પ્રાણ લઈ લો અને કાં તો મારી ઉપાધિ તાળો. દશામાની દયા અમારા ઉપર થાય એવી કૃપા કરો. આંસુ સારતી કરગરતી રાણી પુષ્પાવતી મંદિરના પગથિયે માથા પછાડીને દશામાની સ્તુતિ કરવા લાગી, હે જનેતા, હે દયાળી, હે અનાથની નાથ, હવે તો દયા કરીને દશાવાળ તારો કોપ શમાવ, મારા નાથને બચાવી લે. હું તન મન અને ધનથી તારું વ્રત કરીશ અને વ્રત ભંગ થશે તો મારો જીવ દઈ દઈશ. આ બાજુ કાળી કોટડીમાં સબડતો રાજા કનકસેન ચિંતા કરે છે કે બિચારી રાણીની શું હાલત થઈ હશે, એ આ દુઃખ કેમ કરીને વેઠતી હશે. રાણી પુષ્પાવતી દશામાની સ્તુતિ કરતા કરતા બેભાન થઈને મંદિરના પગથિયે જ ઢળી પડી. મધરાત થઈ ત્યારે નગરના રાજા ચંદ્રભાણને સપનું આવ્યું. સપનામાં દશામાના દિવ્ય સ્વરૂપના દર્શન થયા. ચંદ્રભાણે પ્રણામ કર્યા ત્યારે દશામાં બોલ્યા, હે રાજન, હું દશામાં છું. તારા હાથે અજાણતા એક અપરાધ થઈ ગયો છે. એક નિર્દોષ માણસને તે કાળ કોટડીમાં રાખ્યો છે. એણે મારો અપરાધ કર્યો છે, પણ એના અંતરનો સાચો પશ્ચાતાપ જોઈને મેં એને માફ કરી દીધો છે. એણે તારા કુંવરની હત્યા નથી કરી, માટે એને શૂળીએ ચડાવવાનો વિચાર છોડી દે. જો તું એને શૂળીએ ચડાવીશ તો હું તને પાયમાલ કરી નાખીશ. મારા કોપથી તારી રાજગાદી ઉજળી જશે. એની રાણીએ સ્તુતિ કરીને મારો કોપ સમાવ્યો છે.
તેથી એનું હવે સર્વ રીતે હિત થશે, એનો વૈભવ એને પાછો મળશે, તારો કુંવર કાલે સવારે પાછો આવી જશે. આટલું કહીને દશામાં અદૃશ્ય થઈ ગયા. રાણી ચંદ્રભાની આંખ ખુલી ગઈ. એણે વિચાર કર્યો કે આ સપનાને સાચું માનવું કે ખોટું. સપનામાં મેં સાચે જ દશામાના દર્શન કર્યા છે કે પછી એ મારો કોઈ ભ્રમ હતો? અંતે રાજાએ વિચાર કર્યો કે જો સવારે કુંવર પાછો આવે તો સપનું સાચું અને એ માણસને છોડી દેવો. એમ કરતા કરતા સવાર પડી ગઈ. દયાળુ દશામાની દયાથી કુંવર આપમેળે મહેલમાં પાછો ફર્યો, તેથી ચંદ્રભાનના આનંદનો પાર ન રહ્યો. તત્કાળ કનકસેનને કાળકોટડીમાંથી મુક્ત કર્યો અને પોતાના મહેલમાં બોલાવી ઊંચા આસને બેસાડ્યો. પછી રાણી પુષ્પાવતીને પણ બોલાવી, બંનેની સાચા દિલથી સરભરા કરી. કિંમતી મણી, માણેક, રત્નાલંકાર વગેરે ભેટ આપી એક શણગારેલા રથમાં બંનેને બેસાડી ઘણા જ ગડગડા હૈયે વિદાય આપી. દયાળુ દશામાની અપરંપાર દયાના ગુણગાન ગાતા ગાતા રાજા રાણી પોતાની નગરી પાછા ફર્યા. રસ્તામાં બહેનનું ઘર આવ્યું. હવે દશા પલટાઈ ગઈ હતી. બહેને ઘણા જ વહાલથી ભાઈ ભાઈને આગ્રહ કરીને રોક્યા, 32 ભાતના ભોજન જમાડ્યા. આગળ જતા ગરાસદાર ભાઈબંધનું ગામ આવ્યું. ભાઈબંધે વાંચતે ગાજતે રાજા રાણીનું સામૈયું કર્યું અને રાજાને ખાતરી થઈ ગઈ કે આ બધી દશામાની દયાનો પ્રતાપ છે. પહેલા માના કોપને કારણે કોઈ ઓળખતું ન હતું, હવે માની દયા થતા જ સામૈયા થાય છે. ત્યાંથી આગળ જતા ફૂલ જેવા કુંવરને ઘડી જનારી ગોઝારી વાવ આવી. વાવમાં ડોક્યું કર્યું તો એક ડોશી બેઠી છે. બંને કુંવરો એની પાસે રમે છે. એ ડોશી બીજું કોઈ નહીં પણ દશામાં પોતે હતા. બંને કુંવરને લઈને માં બહાર આવ્યા ત્યારે રાજા રાણી હરખના આંસુ સારવા લાગ્યા. રાજા ગડગડા અવાજે બોલ્યા, માં, મારા કુંવરોને ગોઝારી વાવ ગળી ગઈ હતી, એ તમને ક્યાંથી મળ્યા? ત્યારે દશામાં બોલ્યા, હે રાજન, હું જ દશામાં છું, મને ઓળખી લે. તારો અહંકાર તોડવા માટે જ મેં તારા કુંવરોને છીનવી લીધા હતા. હવે તારો પશ્ચાતાપ જોઈને હું તને પાછા આપું છું. રાજા રાણી બંને માતાના પગમાં પડી ગયા. માં, હે દયાળી માં, હવે આવ્યા છો તો તમારા દિવ્ય સ્વરૂપના દર્શન કરાવી અમારું જીવન સફળ કરો, અમને ધન્ય કરો. રાજા રાણીની આજીજી જોઈને દશામાએ દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું અને ત્યારે રાજા રાણી તથા બંને કુંવરો માના પગમાં પડી ગયા. દશામાએ આશીર્વાદ આપતા કહ્યું, હે રાજન, તારી દશા હવે વળશે. પૂર્ણ ભક્તિથી મારું વ્રત કરજે અને બીજા પાસે કરાવજે. તારા રાજ્યમાં સુખ સમૃદ્ધિ વધશે. તારી કૃપા હશે તો તારા ખજાનામાં કદી ખોટ નહીં આવે. અને આટલું જ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. ગદગદ હૈયે રાજા રાણી અને કુંવરો દશામાના ગુણગાન ગાતા આગળ ચાલ્યા. નગરી નજીક આવતી જતી હતી. એમ કરતા કરતા રાત પડી ગઈ. મધરાતે દશામાએ કનકસેનનું રાજ જીતી લેનાર રાજાને સપનામાં જઈને આજ્ઞા કરી કે આ રાજનો માલિક કનકસેન મારો ભક્ત છે, સવારે જ તું એને રાજ સોંપી દેજે. જો મારા આદેશનું ઉલ્લંઘન કર્યું તો તારે પણ વન વન રડઝડવું પડશે. રાજા દશામાનો ભક્ત હતો. તત્કાળ માની આજ્ઞા માની આંખ માથા ઉપર ચડાવી. જ્યારે રાજા રાણી અને કુંવરો નગરના પાદરે આવ્યા ત્યારે વાજતે ગાજતે સામૈયું કર્યું, માફી માંગીને રાજપાટ પાછા સોંપી દીધા. ભાવ વિભોર થઈ ગયેલી રાણી પુષ્પાવતીએ અત્યંત પ્રેમ ભક્તિથી દશામાનું વ્રત કર્યું. 10 શેરનો દોરો બાંધ્યો. અન્ન અને વસ્ત્રના મન મૂકીને દાન દીધા. બ્રહ્મ ભોજન કરાવીને મોં માંગી દક્ષિણા આપી. કનકસેને ખજાનો ખુલ્લો મૂકી દીધો. કનકસેનના રાજમાં દશામાની દયાથી સુખ સમૃદ્ધિની છોડ ઉડવા લાગી.
ઘેર ઘેર દશામાની દયા વરસી અને ઘરો રાજા રાણીની પ્રશંસા કરવા લાગ્યા. હે દશામા, તમે જેવા રાજા કનકસેન અને રાણી પુષ્પાવતીને ફળ્યા એવા વ્રત કરનાર સૌને ફળજો. દશામા દશા દૂર કરો, ના કરજો નિરાશ, એવી દયાળી દયા કરી પૂરજો સૌની આશ. વ્રત તમારું જે કરે, લે દસ દોર તારનો દોર, જીવનમાં દુઃખ ન પડે, ન થાય કદી ઉદાસ. જય જય દશામા.